હવે આગળ વાત કરીએ તો મારિયા હાઠીના તાલુકાના જુથર ગામે આતંક મચાવી મારમારી કરનાર પાંચના સેશન કોર્ટે જામીન નામંજૂર કર્યા. મારિયા હાટીના તાલુકાના જુથર ગામે 8 લોકોના ટોળાએ નજીવી વાતને લઈને તીક્ષ્ણ હથિયાર સાથે આતંક મચાવ્યો હતો અને 2 લોકોને માથાના ભાગ સહિત પાઇપ સળી વડે માર્યા હતા, જે ભાવિક મકવાણા અને રોહિત સુંદરવાને ગંભીર ઈજા થઈ હતી. આ બાબતે મારિયા હાટીના પોલીસે આરોપીનો કલાકોમાં ઝડપી ગંભીર કલમો હેઠળ ગુનો નોંધી કાયદાનું ભાન કરાવી જૂનાગઢ જેલ હવાલે કર્યા હતા, જેમાં આરોપી મહેશભાઈ ઉર્ફે કાનો ચંદુભાઈ પરમાર, રવિ હરસુખભાઈ રાઠોડ, જિગ્નેશ ઉર્ફે જગો પરેશભાઈ બગડા, રાજેશ ઉર્ફે બાપુ નારાયણ સોલંકી, ચંદુ પૂજા પરમારના કેસો સેશન્સ કોર્ટ જામીન નામંજૂર કર્યા હતા, જેમાં મારિયાહાટીના પીએસઆઈ સુમરા મેડમ એ સોગંદનામું રજૂ કર્યું હતું અને સરકારી વકીલ ડીસી ઠાકર દલીલો કરી હતી, તેમજ વકીલ એમએન મકવાણાએ પણ વાંધા અરજી કરી હતી. અંતમાં કેશોદ નામદાર સેશન્સ કોર્ટ મિલન ગિરિચંદ્ર દવે જામીન અરજી ના મંજૂર કરી હતી. પ્રતાપસિંહ સોદિયા, ચેડેશ ટીવી, મારિયા હાટીના.